Tommy. Awan. Tommy. Rồi là nó không biết gì giờ nó còn nó gì vậy? Torrent માં તો જતો હતો ને તે પેલા ભાઈ હતા દાણ ધવલ કે રાહુલ કરે એમનો નવા એડમિન માં ટોરેન્ટ માં જે સાબરમતી અમે ત્યાં રહેતા એ સાબરમતી ભાઈ તું પકડ તા તો અહીંયા સેટિંગ કર લખો છે
કાલે જ બે કરે લેટર ઓકે બીજે સેટિંગ શાળા